आप જોઈ રહ્યા છો ન્યૂઝ 18 ગુજરાતી હું છું સિદ્ધાર્થ ધોક કે મહત્વના સમાચાર વરસાદને લઈને વરસાદની ખેંચ વચ્ચે ગુજરાત માટે માઠા સમાચાર છે નર્મદા ડેમની જળસપાટીમાં ઘટાડો થયો છે 48 કલાકમાં જળસપાટીમાં 7 સેન્ટીમીટરનો ઘટાડો થયો છે નર્મદા ડેમની હાલની સપાટી 115.75 મીટર છે હાલ કેનાલમાં 32,094 ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે ઉપરવાસમાં ડેમમાં 81,166 ક્યુસેક પાણીની આવક છે આવક સામે જાવક ડબલ થતા ડેમ સપાટીમાં घटाड़ो थई रह्यो छे चोमासानी बाद उनाळो पण आज डेमना पाणीथी पसार करवानो गुजरातने वारो आवे छे अने ए परिस्थिति हालमां गंभीर जोवा मळी रही छे वरसाद खेंचाता बनासकांठाना खेडूतोनी हालत कफोड़ी बनी छे बनासकांठामां आ वर्षे सीजननो मात्र 25% ज वरसाद नोंधायो छे जेने लईने लोको पियत पाणीथी लईने सिंचाईना पाणी माटे वलखा मारी रह्या छे जिल्लामां 5.60 लाख हेक्टर जमीन में वावेतर करायु हतुं परंतु वरसादना अभावे मोटा भागनो पाक बळी गयो छे त्यारे वावना धारासभ्य गुलाबसिंह खेडूतोनी पड़खे उभा रह्या छे धारासभ्य मुख्यमंत्रीना पत्र लखी बनासकांठा जिल्लाने दुष्काळग्रस्त जाहेर करवा मांग करी छे सरकारे जिल्लाने असरग्रस्त जाहेर करी खेडूतने सहाय आपे तेवी मांग कराई छे खेडूतोनो कपास मगफळी बाजरी सहितनो तमाम पाक निष्फळ गयो छे जेने लईने खेडूतोने रातापाणी रोवानो वारो आव्यो छे सरकार बमणा बणगा फूकी रही छे कि 2022 सुधीमां खेडूतोनी आवक बमणी करवामां आवशे परंतु अहीं परिस्थिति कंईक अलग ज छे तो नेताओं खोटा भाषण आले से का ओम करी नाखा मैं ओम करी नाखा डैम में खोटे खोटा हव नाखी पाइपो लई लई ने ये द्वारा तो मन पानी पीवानो इन दे आलतान पीवाय हालो नथी होय 1000 फूटे से ये खारो धज अमारी मांगणी मैं ना पानी आपे गमे ते योजना करी बीजो तो सरकार पाए अमार कोई जोई तो इन दे मन कोई अमारो वळ तो आची ना आई ना हकवा ना दे जो पानी आले जणे ने वळ आच्या से अमारा गुजरात सरकार द्वारा के જે તે લાગતા વગતા અધિકારીઓ દ્વારા સ્થળ નિર્દેશન તપાસ કરી અને જો પાણી નાખવામાં આવે તો અંદાજે 150 જેટલા ગામડાને પીવા માટે પાણી અને ખેતી માટે પાણી મળી રહે એ માટે તંત્ર બધું ઇન્કવાયરી કરીને એનું કામગીરી હાથ ધરે ખેડૂતોની આ મોટે પાયે આ જ માગણી છે આજે ગુજરાતના મુખ્યમંત્રી શ્રી વિજયભાઈને પત્ર લખી બનાસકાંઠા જિલ્લાને અસરગ્રસ્ત જાહેર કરવામાં આવી એક વિનંતી કરી છે તમામ જે એમને રાહત પૂરી પાડવામાં આવે જેનાથી પશુપાલનને લીધે પશુ બચી શકે મજૂરોના જીવન જીવી શકે આ તમામ રાહત તાત્કાલિક ધોરણે આપવામાં આવે ફક્ત 40% જ વરસાદ બનાસકાંઠામાં નોંધાયેલો છે જેના કારણે બિનપિયત પાકોનું જે વાવેતર છે તેમાં નુકસાની થવાની સંભાવના રહેલી છે અને પર્ટિક્યુલર વાવ સુઈગામ અને થરાદનો જે 70,000 હેક્ટર વાવેતર વિસ્તાર છે તેમાં જો આગામી સમયમાં વરસાદ નહીં પડે તો પાક નિષ્ફળ જવાની સંભાવના રહેશે રાજ્યમાં ઓછા વરસાદની સ્થિતિ પર કોંગ્રેસે ખેડૂતો માટે વિવિધ માંગ કરી છે ચોમાસાની અડધી સિઝન પૂરી થવા આવી છે પરંતુ હજુ રાજ્યમાં વરસાદની ભારે ઘટ છે દુષ્કાળના ડાકલા વચ્ચે ખેડૂતોનો જે પાક સુકાઈ રહ્યો છે તેને સિંચાઈ મળી રહે ખેડૂતોને 14 કલાક સતત વીજ પુરવઠો આપવામાં આવે છે તથા જે ખેડૂતોને મોટું નુકસાન થયું છે તેમને મુખ્યમંત્રી કિસાન યોજના હેઠળ ત્વરિત સહાય કરવામાં આવે ઉપરાંત પશુઓના ઘાસચારા માટે પણ વ્યવસ્થા કરવામાં આવે જેવી કોંગ્રેસે માંગ કરી છે કોંગ્રેસ નેતાએ ખેડૂતોના પાકને બચાવવા માટે શક્તિસિંહ ગોહિલ તો કૃત્રિમ વરસાદ પાડવાની પણ માંગ કરી રહ્યા છે ખેડૂત માલધારી મજદૂર વર્ગ એના સૌના માટેની ચિંતા સરકાર તાત્કાલિક કરે એ સમયની માંગ છે વાદળા જ્યાં બંધાતા હોય ત્યાં કૃત્રિમ વરસાદ માટેનો પ્રયોગ થવો જોઈએ સરકાર તાત્કાલિક દિવસે 14 કલાક વીજળી પૂરી પાડે સિંચાઈના પાણીથી ઊભા પાકને બચાવવા માટે શક્ય તો મહત્તમ વિસ્તારમાં ખેડૂતોના ખેતર સુધી પાણી પહોંચે એવી વ્યવસ્થા કરવામાં આવે મુખ્યમંત્રી કિસાન સહાય યોજના અંતર્ગત તાત્કાલિક સર્વે કરી અને જે ખેડૂતોને મોંઘા ભાવના ખાતર બિયારણ દવા વાવ્યા પછી પણ ઊભી મોલાત મુરઝાઈ રહી છે એનું તાત્કાલિક વળતર ચૂકવવામાં આવે એવી લાગણી અને માગણી માનની મુખ્યમંત્રીશ્રીને અમે રાજ્યમાં વરસાદની ઘટ વચ્ચે ખેડૂતોની હાલત કફોડી બની છે જળાશયોમાં સિંચાઈનું પાણી ન મળતા હવે પાક પણ બળી રહ્યો છે રાજ્યમાં વરસાદની 45% ઘટ વચ્ચે ચિંતાજનક સ્થિતિનું નિર્માણ થઈ રહ્યું છે હવામાન વિભાગે પણ નબળા ચોમાસાનો સ્વીકાર કર્યો છે મોટાભાગના જળાશયોમાં જળસ્તર 30-35% વધ્યું છે સરદાર સરોવર બંધમાં 50% કરતાં પણ ઓછું પાણી છે ડેમ ગયા વર્ષના આ જ સમયની સરખામણીમાં 20 મીટર જેટલો ખાલી છે ડેમના કેચમેન્ટ વિસ્તારમાં સારા વરસાદની તંત્ર અને લોકો રાહ જોઈ રહ્યા છે
ડેમમાં પીવાનું પાણી 30 સપ્ટેમ્બર સુધી આરક્ષિત રાખવાનો નિર્ણય નર્મદા કંટ્રોલ ઓથોરિટીએ કર્યો છે. બાકીનું પાણી ખેડૂતોને સિંચાઈ માટે આપવાની જાહેરાત કરાઈ છે. રાજ્ય સરકારનું માનીએ તો રાજ્યમાં પીવાના પાણીનું સંકટ નથી. રાજ્યમાં પીવાના પાણીની કોઈ તકલીફ નહીં પડે એ પ્રકારની ચર્ચા અને આયોજન પણ માનનીય મુખ્યમંત્રીશ્રી, માનનીય નાયબ મુખ્યમંત્રીશ્રી, નર્મદા અને સિંચાઈના અધિકારીઓએ અગાઉ પણ ચર્ચા કરેલી, આજે પણ ચર્ચા કરી છે. રાજ્યમાં પીવાના પાણીની સ્થિતિ હાલ તો સંતોષજનક છે, જોકે ખેડૂતોની સિંચાઈના પાણીની સમસ્યા સર્જાઈ રહી છે. ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રમાં ખેતરોમાં વાવણી સુકાઈ રહી છે. એક તરફ વરસાદ નથી પડતો તો બીજી તરફ ડેમમાંથી સિંચાઈનું પાણી નથી મળતું. ઉત્તર ગુજરાતમાં વરસાદના અભાવે દુષ્કાળના ભણકારા વાગી રહ્યા છે. મોટાભાગના ડેમ પણ ખાલીખમ હોવાથી ખેડૂતોની હાલત કફોડી બની છે. ખેડૂતોએ કઠોળ, એરંડા, કપાસ તેમજ ઘાસચારાની વાવણી કરી છે. જો અઠવાડિયામાં વરસાદ નહીં આવે તો તમામ પાક બળીને નાશ થઈ જશે. સુરતમાં પ્રમાણમાં વરસાદ સારો છે, છતાં ખેડૂતો સ્થિતિને દુકાળગ્રસ્ત જાહેર કરવા સરકાર સમક્ષ માંગ કરી રહ્યા છે. ગયા વર્ષ કરતાં આ સાલ 20-25 ઇંચ વરસાદ ઓછો છે અને તેમ છતાં ખેડૂતોની પરિસ્થિતિ ઘણી કફોડી બની છે. વરસાદ ઓછો આવે છે અને કેનાલોમાં પાણી પણ અત્યારે પૂરતા આવતા નથી. તો સરકારને મારે એવું કહેવું કે આ વસ્તુને જો દુકાળગ્રસ્ત જાહેર કરે ને તો પણ ખેડૂતોને કંઈક લાભ થઈ શકે છે. હવામાન વિભાગનું માનીએ તો હજુ 5 દિવસ રાજ્યમાં વરસાદની સંભાવના નહીવત છે. ત્યારે સપ્ટેમ્બરમાં જો હજુ વરસાદ ખેંચાશે તો ગંભીર જળ સંકટ ઊભું થઈ શકે છે. બ્યુરો રિપોર્ટ, ન્યૂઝ 18 ગુજરાતી. પેટ્રોલ ડીઝલ બાદ હવે સીએનજીના ભાવમાં પણ વધારો થયો છે. સીએનજીના ભાવમાં પ્રતિ કિલો 2 રૂપિયાનો વધારો કરાયો છે. હવે સીએનજીનો પ્રતિ કિલો ભાવ 54 રૂપિયા 45 પૈસા થઈ ગયો છે. રાજ્યના 7 લાખ વાહન ચાલકોને તેની અસર થશે. અત્યાર સુધી પેટ્રોલ ડીઝલ જે 100 રૂપિયાની આસપાસ ફરી રહ્યા છે તેના કારણે અનેક લોકો સીએનજી કીટ પોતાના વાહનમાં ફિટ કરાવી રહ્યા હતા. તેઓ માટે પણ આ આંચકાજનક સમાચાર છે કે જેમાં સીએનજીમાં પણ 2 રૂપિયાનો પ્રતિ કિલો વધારો કરવામાં આવ્યો છે અને નવો ભાવ 54 રૂપિયા 45 પૈસા થઈ ગયો છે. રાજકોટમાં આવકવેરા વિભાગે આરકે ગ્રુપ, ગંગદેવ ગ્રુપ પર મોટો સપાટો બોલાવ્યો છે. આવકવેરા વિભાગના દરોડા 3જા દિવસે પણ યથાવત છે. બેનિસાબી વ્યવહારોનો આંકડો 100 કરોડને પાર પહોંચી ચૂક્યો છે અને આ આંકડો સતત વધી રહ્યો છે. આવકવેરાની તપાસમાં બિનહિસાબી 5 કિલો સોનાના દાગીના પણ મળી આવ્યા છે. કાચી ચિઠ્ઠીના મોટા વ્યવહારોનો પર્દાફાશ કરવામાં આવ્યો. આઈટીના અધિકારીઓને સફળતા મળી છે. સમગ્ર તપાસને એલોઇડ સ્ટાર 2 નામ આપવામાં આવ્યું છે. આઈટી રેડના 2જા દિવસે આરકે ગ્રુપના ડાયરેક્ટર સર્વાનંદ સોનવાણીની તબિયત લથરતા તેમને હોસ્પિટલ ખસેડવામાં આવ્યા. સૂત્રોના મતે તપાસ હજુ 7-8 દિવસ સુધી લંબી ચાલી શકે છે. સોનવાણી બંધુઓને ત્યાંથી કિલોની માત્રામાં જ્વેલરી પકડાઈ ચૂકી છે. ગંગદેવ ગ્રુપ સહિત 95 ટાંક કોન્ટ્રાક્ટર ફાઇનાન્સરો પાસેથી બિનહિસાબી રોકડ પણ મળી આવી છે. સોનાવણી ગ્રુપમાં અગાઉ કામ કરી ચૂકેલા જાગનાથ માર્બલવાળા, કિરીટ ગંગદેવ, કિંજલ ફળદુ, પાર્ટનર ચંદ્રેશ પનારા, ગૌરંગ પટેલ, સિદ્ધાર્થ ગંગદેવને ત્યાં પણ તપાસ ચાલી રહી છે. આરકે ગ્રુપ હાલ 8 પ્રોજેક્ટના નિર્માણનું કામ ચાલી રહ્યું છે. આઈટીના મેગા ઓપરેશનનો આજે 3જો દિવસ છે ને 3જા દિવસે પણ એટલે કે સતત 36 કલાકથી જે આઈટીનું મેગા ઓપરેશન છે તે હજી પણ શરૂ છે. ખાસ કરીને આરકે ગ્રુપ પાસેથી જે 100 કરોડના બેનામી વ્યવહારો છે તે મળી આવ્યાનું સામે આવ્યું છે. ઉપરાંત તપાસમાં અલગ અલગ જગ્યાએથી 5 કિલો સોનાના દાગીના મળી આવ્યા છે. કાચી ચિઠ્ઠીથી લઈ અને જે છે વ્યવહારો પણ છે તે સામે આવ્યા છે. ખાસ કરીને સતત 36 કલાકથી જે રીતના આઈટીની ટીમ તપાસ કરી રહી છે ત્યારે રાજકોટના અનેક વેપારીઓ, ઉદ્યોગપતિઓ, કોન્ટ્રાક્ટર સામેના વ્યવહારો છે તે ખુલ્યા છે. આરકે ગ્રુપની પ્રોપર્ટી ખરીદનારનું એક લિસ્ટ પણ તૈયાર કરવામાં આવશે અને તમામને નોટિસ પાઠવવામાં આવશે. આરકે ગ્રુપ સાથે જે લેવડદેવડ કરનારાને પણ આઈટી નોટિસ પાઠવવામાં આવશે. ખાસ કરી અને રાજકોટના જે આરકે ગ્રુપ છે, ટ્રિનિટી ગ્રુપ છે, જાગનાથ માર્બલ છે, સિમરન ઇલેક્ટ્રોનિકની ઓફિસો અને તેમના ઘરો પણ છે, સર્ચ ઓપરેશન હજી ચાલુ છે. એક વાત એ પણ સામે આવી છે કે અત્યાર સુધીમાં સર્ચ ઓપરેશનમાં 300 અધિકારીઓની ટીમ જોડાઈ હતી અને વધુ અધિકારીઓ છે તેની ટીમ પણ બોલાવવાની વાત પણ સામે આવી રહી છે. તહેવારોના દિવસો આવી રહ્યા છે ત્યારે જો આઈટી દ્વારા વધુ દસ્તાવેજો નીકળશે અથવા વધુ બેનામી વ્યવહારો નીકળશે, સર્ચ ઓપરેશન પૂરું નહીં થાય તો તહેવારોના દિવસોમાં પણ રજા રાખ્યા વગર છે આ સર્ચ ઓપરેશન ચાલુ રહે તેવી પણ માહિતી છે તે સામે આવી રહી છે. હરીન માત્રાવાડિયા, ન્યૂઝ 18 ગુજરાતી, રાજકોટ.
પંચમહાલના ગોધરામાં રખડતા ઢોરનો આતંક સતત વધી રહ્યો છે. ગોધરાના દાહોદ હાઈવે પર એસટી બસની રાહ જોઈ ઉભેલી મહિલાનો રોડ ઉપર રખડતા ઢોરે ફંગોળી નાખી મહિલાને ગંભીર ઇજાઓ થતા વડોદરાની હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવી. ત્યાં જાણ થઈ કે મહિલાની કરોડરજ્જુના ભાગે ગંભીર ઇજાઓ થઈ છે, જેને કારણે મહિલાઓએ ઓપરેશન કરાવવું પડશે. ગોધરામાં સ્થાનિકો રખડતા ઢોરથી ભારે ત્રસ્ત છે, છતાં પણ નગરપાલિકા સમસ્યાનો નિકાલ લાવવા કોઈ કાર્યવાહી નથી કરી રહી. આ પહેલી ઘટના નથી, આ પહેલા પણ અનેક આવા બનાવો બની ચૂક્યા છે. વારંવાર રજૂઆત કરવામાં આવે છે, કોર્પોરેશનને રજૂઆત કરવામાં આવે છે, સ્થાનિક તંત્રને રજૂઆત કરવામાં આવે છે, પરંતુ કોઈ પણ તંત્ર તરફથી એવા પગલાં લેવામાં નથી આવતા જેના કારણે આવા અકસ્માત થતા બચી શકે. આ તરફ દાહોદમાં રખડતા ઢોરનો આતંક સતત વધી રહ્યો છે. દાહોદની જીવનદીપ સોસાયટીમાં પાછળથી રખડતા ઢોરે મહિલાને ટક્કર મારતા મહિલા ઘાયલ થઈ. દાહોદના સ્થાનિકોએ નગરપાલિકાને વારંવાર રજૂઆત કરી છે, છતાં તંત્રએ કોઈ પણ પ્રકારની પગલાં લીધા નથી, કોઈ પણ પ્રકારની કાર્યવાહી કરી નથી, જેથી સ્થાનિકોમાં પણ ભારે રોષ જોવા મળી રહ્યો છે. આ બે દ્રશ્યો આપ જોઈ રહ્યા છો ગોધરા અને દાહોદના, જ્યાં બંને તરફ મહિલાઓ આ રખડતા ઢોરનો શિકાર બની છે. સુરેન્દ્રનગરના ધાંગધ્રા દિવસે ને દિવસે હિંસા વધી રહી છે. વીરેન્દ્રનગર ગામમાં 5 ચક્ષુ ઘરમાં ઘૂસી આવ્યા અને હિંસક હથિયાર વડે હુમલો કર્યો હતો. ધોકા તલવાર ધારિયા વડે પરિવાર પર હુમલો કરવામાં આવ્યો હતો. ઘાતકી હુમલામાં 3 વ્યક્તિઓને સામાન્ય અને 2 વ્યક્તિઓને ગંભીર ઇજા પહોંચી છે. ગંભીર રીતે ઘાયલ થયેલા લોકોને તાત્કાલિક સુરેન્દ્રનગર રેફર કરાયા હતા. વીરેન્દ્રનગર ગામે સ્થિતિ વધુ બેકાબુ ન બને તે માટે સ્થાનિક પોલીસ ખડકી દેવાય છે. હુમલા વિરુદ્ધ પરિવારે પોલીસ મથકે ગુનો નોંધાવ્યો છે. હુમલો કરનાર શખ્સ કોણ હતા તે અંગે પોલીસે આગળ તપાસ શરૂ કરી છે. જબરદસ્તી ધર્માંતરણ કેસમાં મોટા ખુલાસા થયા છે. આરોપી સલાઉદ્દીન અને તેના ટ્રસ્ટ અંગે તપાસ તેમજ આફમી ચેરિટેબલ ટ્રસ્ટની તપાસમાં મોટો ખુલાસો થયો છે. ટ્રસ્ટની રકમથી 100 વધુ મસ્જિદ બનાવવાની હતી. મસ્જિદો બનાવવા 7 કરોડ 27 લાખનું ફંડિંગ પણ થયું હતું. ગુજરાત સહિત અલગ અલગ રાજ્યો માટે થયું હતું ફંડિંગ. તપાસમાં ગુજરાતમાં પણ જબરદસ્તી ધર્માંતરણની વિગતો મળી. મધ્ય ગુજરાત સહિત અલગ અલગ વિસ્તારમાં બનાવો થયા. વડોદરા પોલીસની ટીમ ઉત્તરપ્રદેશ જવા રવાના થઈ છે. આરોપી સલાઉદ્દીન મૌલાના ઉમર ગૌતમની કસ્ટડી મેળવશે. વડોદરા પોલીસની અન્ય ટીમો પણ થઈ છે રવાના. સલાઉદ્દીન ઉમર ગૌતમના સંપર્કવાળાઓની થશે તપાસ. રાજકોટમાં દૂધમાં થતી ભેળસેળ અટકાવવા માટે મેગા ડ્રાઈવ કરવામાં આવી. આરએમસીના ફૂડ શાખાના અધિકારીઓએ મેગા ડ્રાઈવ યોજી ગોંડલ ચોકડી પાસે આવતા દૂધના વાહનોની તપાસ કરવામાં આવી. દૂધના સ્થળ પર જ નમૂના લઈને ચેકિંગ કરવામાં આવ્યું હતું. નમૂનામાં જો કોઈ ખામી લાગશે તો કાર્યવાહી હાથ ધરાશે. છેલ્લા ઘણા સમયથી ઉપલેટા પંથકમાંથી ભેળસેળયુક્ત દૂધ આવતું હોવાની વાત સામે આવતા મેગા ડ્રાઈવ કરવામાં આવી. યોગ્ય છે કે કેમ તે ચકાસવામાં આવે છે, જેમાં દૂધના ફેટનું પ્રમાણ, એસએનએફનું પ્રમાણ, દૂધમાં યુરિયા ભેળવેલ છે કે પાણી ભેળવેલ છે તેની ચકાસણી થાય છે. પરિણામે આ તહેવારો દરમિયાન જે ખાસ કરીને કહી શકાય કે જે વધારે વધારે દૂધનો ઉપયોગ થતો હોય અને લોકોને આરોગ્યપ્રદ દૂધ મળી રહે તે માટેની કાર્યવાહી કરવામાં આવી છે. રાજકોટ ભાજપના આઈટી સેલ ઇન્ચાર્જ મનોજ ગેરિયાએ એક યુવતી પર પોતાને ફસાવવાનો આક્ષેપ કર્યો છે. મનોજ ગેરિયાનું માનીએ તો તેમણે વિડીયો કોલ કરી એક યુવતી નિર્વસ્ત્ર થઈ હતી, ત્યારબાદ વિડીયો રેકોર્ડ કરીને તેમને બ્લેકમેલ કરી 5 લાખ રૂપિયાની માંગણી કરી હતી. યુવતીએ આ વિડીયો ભાજપના નેતાઓને મોકલવાની ગેરિયાને ધમકી પણ આપી છે. આટલું જ નહીં, યુવતીએ મનોજ ગેરિયાને તેમના સોશિયલ મીડિયાના મિત્રોનું લિસ્ટ પણ મોકલ્યું અને વિડીયો વાયરલ કરી બદનામ કરવાની ચીમકી પણ આપી છે. યુવતીએ 5 લાખ રૂપિયા પેટીએમ કે ગુગલ પે થી મોકલવા કહ્યું હતું. આ મામલે રાજકોટ શહેર સાયબર સેલે તપાસ શરૂ કરી છે. ડાંગના અંતરિયાળ ગામોની વિકટ સ્થિતિ જોવા મળી છે. ભવાનવડ ગામના પુલના અભાવે સ્થાનિકોને મૃતદેહની અંતિમ વિધિ માટે પણ જીવના જોખમે નદી પાર કરવી પડે છે. સ્થિતિ એવી છે કે ગામમાં કોઈનું મરણ થાય તો સ્મશાન સુધી જવા માટે ખાખરી નદીમાં ગળાડૂબ સુધી જીવના જોખમે મૃતદેહને ઉચકીને નદી પાર કરવી પડે છે. લાંબા સમયથી માંગ છે ડાંગના આ ગામની કે તેઓ માટે એક નાનકડો પુલ બનાવવામાં આવે, જેથી આવી કોઈ પણ આપત્તિનો સમય આવે, આવી વિકટ પરિસ્થિતિ થઈ હોય ત્યારે તેઓ એ પુલનો ઉપયોગ કરી શકે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ ગુજરાત આવશે. 28 ઓગસ્ટે અમિત શાહ ગુજરાત આવશે. અમદાવાદ કલેક્ટર સાથે શાહ બેઠક કરશે. સંસદીય મત વિસ્તારના પ્રોજેક્ટની પ્રગતિની કરશે સમીક્ષા. ગાંધી આશ્રમ ડેવલપમેન્ટ પ્રોજેક્ટની પણ કરશે ચર્ચા. તો ગૃહમંત્રી અને સહકાર મંત્રી અમિત શાહ 28 ઓગસ્ટે અમદાવાદ આવશે અને તેમના મત વિસ્તારની અંદર થઈ રહેલા વિકાસના કાર્યોની પણ તેઓ માહિતી મેળવશે.
સમાચારોમાં રોકાઈશું એક વિરામ માટે આપ જોડાયેલા રહો ન્યૂઝ 18 ગુજરાત વિરામમાં આપનું સ્વાગત છે. સુરતથી મહત્વના સમાચાર. સુરત મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગે લોકોના આરોગ્ય સાથે ચેડા કર્યા હોવાના ઘાટ સર્જાયો છે. રક્ષાબંધનના તહેવારમાં લોકોએ જે મીઠાઈ આરોગ્ય હતી તેનો રિપોર્ટ હવે ફેલ આવ્યો છે. તહેવારોના 4-5 દિવસ પહેલા આરોગ્ય વિભાગે શહેરના 4 સ્થળેથી મીઠાઈની દુકાનોમાં માવાના સેમ્પલ લીધા હતા અને તેને સેમ્પલ લઈને લેબોરેટરીમાં સોંપાયા હતા. સેમ્પલના રિપોર્ટ આવે તે પહેલા શહેરીજનોએ મીઠાઈઓ પણ આરોગી લીધી અને હવે આજે એ માવાના લીધેલા સેમ્પલ પોઝિટિવ આવ્યા છે. આરોગ્ય વિભાગે અલથાણની ઠાકોરજી સ્વીટ્સ, વરાછા મિની બજારની રામેશ્વરમ ડેરી એન્ડ સ્વીટ્સ અને પાંડેસરાની અંબિકા માવાવાળાની માવા લેવાના સેમ્પલ લીધા હતા, જે હવે બિન આરોગ્યપ્રદ હોવાનું ખુલ્યું છે. ગત જે તહેવારો હતા એને ધ્યાને લઈને સુરત મહાનગરપાલિકા દ્વારા જુદી જુદી મીઠાઈની દુકાનો, માવાના જે સ્ટોકિસ્ટ હોય તે અને તે ઉપરાંત ડેરી પ્રોડક્ટ્સ એ તમામ જગ્યાએ ઝુંબેશ હાથ ધરી અને ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું, જેની અંદર સેમ્પલની કલેક્ટ કરવાની કાર્યવાહી પણ હાથ ધરવામાં આવી હતી. એ મુજબ 17 તારીખે જે 44 સેમ્પલ લેવામાં આવ્યા હતા તેની અંદર 4 સેમ્પલ આપણને અનફિટ મળ્યા છે. 17 તારીખે જે સેમ્પલ લીધા હતા એનો રિપોર્ટ 21 તારીખે આવતા200 જેટલા ડોક્ટર્સને જ આર્થિક સહાય મળી પણ છે. સુરતમાં 14 ડોક્ટરોના મોત થયા છે, જેમાંથી એક પણ ડોક્ટરને આર્થિક સહાય આપવામાં નથી આવી. દેશમાં આર્થિક સહાયથી વંચિત રહેલા 1300 ડોક્ટરોને આર્થિક સહાય આપવાની માંગ કરાઈ રહી છે. તો એ હિસાબે પપ્પા પોતાની ફરજ સમજીને પણ દવાખાને ગયા છે, પેશન્ટોને સારા કર્યા છે અને એમાંથી જ એમને કોરોના લાગી ગયો અને અમે એમને બચાવી નહીં શક્યા, ડોક્ટર્સ પણ એમને બચાવી નહીં શક્યા. તો આવા સંજોગોમાં ઘણીવાર એમ થાય કે એક ડોક્ટર તરીકે પોતાની ફરજ નિભાવવા જતાં જ્યારે આવી પરિસ્થિતિ સર્જાતી હોય ત્યારે નવા ડોક્ટર્સ એમના પાસેથી શું શીખ લે છે કે નવા ડોક્ટર્સના ફેમિલીવાળા કઈ રીતે પોતાના બચ્ચાઓને હોસ્પિટલમાં કામ કરવા મોકલશે જ્યારે સરકાર તરફથી કોઈ હેલ્પ નહીં મળતી હોય, તો આવા સંજોગો સિક્યોરિટી શું છે? અને આ બાબતે સુરત મહાનગરપાલિકાના કમિશનર શ્રીથી માંડીને રાજ્ય સરકારમાં પણ રજૂઆત કરવામાં આવી છે ઇન્ડિયન મેડિકલ એસોસિએશન દ્વારા કે એમના પરિવારને આર્થિક સહાય જે સરકારે જાહેર કરેલ છે તે મળવી જોઈએ અને એ બાબતે લગભગ 3-4 વાર રજૂઆત થઈ ચૂકી છે. તહેવારો આવતા જ ગુજરાતીઓને હરવા ફરવાની તલબ લાગી છે. જન્માષ્ટમી પર ફરવા જવા માટે મોટી સંખ્યામાં અમદાવાદી વાસીઓ બુકિંગ કરાવી રહ્યા છે, જેના કારણે ટૂર ઇન્ડસ્ટ્રીઝને વેગ મળ્યો છે. કોરોનાના કારણે ગયા વર્ષે જન્માષ્ટમીના તહેવાર પર લોકો ફરવા નહોતા જઈ શક્યા, પરંતુ આ વર્ષે કેસ ઘટ્યા છે. એવામાં અલગ અલગ સ્થળ પર ફરવા જવા લોકોએ બુકિંગ કરાવ્યું છે. જોકે હજુ પણ વિદેશમાં જવું શક્ય ન હોવાથી લોકો રાજ્ય અને આસપાસના સ્થળોને પસંદ કરી રહ્યા છે. અભી હમ જૈસે કુંભલગઢ હૈ, ઉદયપુર હૈ, યે જન્માષ્ટમી કા વીકેન્ડ હૈ તો અચ્છા એક હમે મોકા મિલા હૈ થોડા ફેમિલી કે સાથ ગેટ ટુગેધર કરને કા, થોડા માઇન્ડ રિલેક્સેશન કા, બીકોઝ 2 સાલ સે નિકલે નહીં, ટોટલી હમ ઘર પે હી બેઠે હૈ, કહીં જા નહીં પાયે કહીં કોરોના કી વજહ સે, તો અભી થોડા એક મોકા મિલા હૈ જસ્ટ ફોર સેફ્ટી પ્રિકોશન કે સાથ હમ પ્લાન કર રહે. ખાસ કરીને અમે જ્યારે બુકિંગ કરતા હોય છે ત્યારે અમે દરેકે દરેક ક્લાયન્ટને અમે પૂછતા હોય છે કે લોકો વેક્સિનેટેડ છે કે નહીં. બને ત્યાં સુધી અમે વેક્સિનેટેડ જે હોય એ લોકોનું જ બુકિંગ કરતા હોય છે. સાથે કોરોનાની જે ગવર્મેન્ટની ગાઈડલાઇન છે એ ગાઈડલાઇનનું પાલન થાય, માસ્કથી લઈને સેનિટાઈઝરથી લઈને તમામ જે એક ગાઈડલાઇન છે એનું પૂરેપૂરું પાલન થાય એના માટે અમે જ્યારે પણ બુકિંગ કરીએ ત્યારે આ નિયમો કન્ફર્મેશન વાઉચર સાથે અમે લખીને આપતા હોય છે. કોરોના મહામારીના કારણે 1.5 વર્ષમાં ટૂર ઇન્ડસ્ટ્રીઝને 2000 કરોડનું નુકસાન થયું છે, પરંતુ હવે કેસ ઘટતા જનજીવન પાટા પર આવી ગયું છે, જેનો ફાયદો ટૂર ઇન્ડસ્ટ્રીઝને પણ થઈ રહ્યો છે. ખુશી માણવા માટે જતા પ્રવાસીઓ પણ નિયમોનું યોગ્ય રીતે પાલન કરે એ જરૂરી છે. વિભુ પટેલ, ન્યૂઝ 18 ગુજરાતી, અમદાવાદ. અમદાવાદના 2 યુવકો બન્યા છે આત્મનિર્ભર. નોકરી ગુમાવવાની ચિંતાથી શરૂ કર્યું પોતાનું સ્ટાર્ટઅપ. કોણ છે આ યુવાનો અને શું છે તેમના આત્મનિર્ભર બનવાની કહાની જોઈએ આ અહેવાલમાં. કોરોનાની મહામારીએ ઘણા લોકોની રોજગારીનો ભોગ લીધો છે ત્યારે નોકરિયાતોને હવે નોકરી ગુમાવવાનો અને પરિવારનું ગુજરાન ચલાવવાની સતત ચિંતા રહે છે. જોકે અમદાવાદના 2 યુવાનોએ આત્મનિર્ભર બનીને આ ચિંતાનું સમાધાન શોધી કાઢ્યું.
કોરોના કાળમાં યુવરાજ રાઠોડ અને નિખિલ મકવાણાએ પોતાના મિત્રોને બેરોજગાર થતા જોયા, જેને જોઈ તેમણે પોતાનું સ્ટાર્ટઅપ શરૂ કર્યું. બંને મિત્રોએ ભેગા મળી ફરસાણની દુકાન ખોલી. ઘણા બધા ભાઈબંધો જે છે ને એમની જોબ જતી રહી હતી બીકોઝ ઓફ કે કોરોનાના લીધે, કેમ કે કંપનીને થોડું લોસ થતું હતું એના લીધે બધાને હું કાઢી મૂક્યા હતા. તો મેં એટલા માટે એ લોકોથી ઇન્સ્પિરેશન લઈ અને એક સ્ટાર્ટઅપ કર્યું મારું. આ બંને યુવાનો જાત મહેનતથી ધંધાને સફળ બનાવવા સતત પ્રયત્નો કરી રહ્યા છે, ગ્રાહકને અનુરૂપ સેવાઓ આપી રહ્યા છે, હોમ ડિલિવરી પણ ફ્રીમાં આપે છે. સ્ટાર્ટઅપ શરૂ કરતા પહેલા બંનેએ ઘણી મુશ્કેલીનો સામનો કરવો પડ્યો. એકાદ વર્ષ સુધી તો દુકાન શોધી અને ત્યારબાદ ઘણા વેપારીઓ પર રિસર્ચ કર્યું, યોગ્ય પ્લાનિંગ બાદ પોતાનું સ્ટાર્ટઅપ ઊભું કર્યું. કોરોના જ્યારે ચાલુ થયો હતો ને ફર્સ્ટ વેવ, ત્યારથી જ અમે લોકોએ નક્કી કરી નાખ્યું હતું કંઈક જાતે ભેગા થઈને કંઈક કરવું તો છે. એટલે અમે ત્યારથી જ તે દુકાનની શોધમાં કે કયો એરિયા સારો પડે. ઓલમોસ્ટ મારે એક વર્ષ થયું આ બધામાં ફરતા ફરતા, બધું પછી મને એક એરિયા મળ્યો આ એરિયા સારો, એટલે મેં ત્યાં દુકાન નાખવા નક્કી કર્યું. 22 વર્ષના આ યુવાનો આજે પોતાના માતા પિતાથી પણ વધુ કમાણી કરી રહ્યા છે. હાલ તેમનો ધંધો બજારમાં ધૂમ મચાવી રહ્યો છે. ગૃહ ઉદ્યોગ અને ગ્રાહકોની જરૂરિયાતમાં આવેલું મોડર્નાઇઝેશન બંનેના તાલમેલ સાથે પોતાના ધંધાને આગળ વધારી રહેલા આ યુવાનો અન્ય યુવાનોને પ્રેરણા આપી રહ્યા છે. હરમે સુખડિયા, ન્યૂઝ 18 ગુજરાતી, અમદાવાદ. અત્યારના યુગમાં અમુક લોકોની સંકુચિત માનસિકતાને કારણે ટ્રાન્સજેન્ડર તરીકે રહેવું ખૂબ મુશ્કેલ છે. સમાજ ટ્રાન્સજેન્ડરોને જલ્દી સ્વીકારતું નથી, ત્યારે સુરતથી એક આશ્ચર્યજનક ઘટના સામે આવી. પુરુષ તરીકે જન્મેલા પુરુષે તેના શરીર પર 10 સર્જરી કરાવી મહિલાનું રૂપ ધારણ કર્યું. એટલું જ નહીં, આ વ્યક્તિ માત્ર પુરુષમાંથી મહિલા બની પણ તેણે એક યુવાન સાથે લગ્ન કરીને વૈવાહિક જીવનની શરૂઆત પણ કરી. આવો સાંભળીએ શું કહી રહ્યા છે પુરુષમાંથી મહિલાનું રૂપ ધારણ કરનાર વ્યક્તિ. 6-7 years की थी तभी से ही मेरे अंदर एक स्त्री थी और मैं पहले से ही, मुझे लड़कियों के कपड़े पहनने, डॉल के साथ खेलना वगैरह मुझे बहुत पसंद था. तभी से ही मुझे ऐसे लगता था कि मैं एक फ़ीमेल हूँ. जब प्रेशराइज मेरी शादी करवा दी थी एक फ़ीमेल के साथ, फिर मैंने उनको सारी हकीकत बताई और फैमिली में भी हकीकत बताने के बाद मेरे फैमिली ने मुझे एक्सेप्ट किया और फिलहाल अभी वो मेरे मुझे ज़्यादा सपोर्ट मिला फैमिली से. यही मैसेज देना चाहती हूँ कि जिनके बच्चे हमारी तरह है, जिनके बच्चे कोई लक्षण गर्ल टाइप है, तो बस उनकी फैमिली उनको सपोर्ट दे और उनको खुश रखे, ना ही समाज का सोचकर अपने बच्चों को अपनों से दूर ना करे. तो आज जे आ सर्जरी हमें हमारी टीम ने करी छे, एमा हमें सिग्मोइड वजाइनोप्लास्टी नामनी सर्जरी करी छे, जेमा एमनो जे मोटू आंतरडू छे एने सिग्मोइड कोलोन जेने आपणे इंग्लिश में कहीए, એનો એક નાનો પીસ અમે જે 6-8 ઇંચનો પીસ આંતરડાનો કાઢી લેવામાં આવે, જેમાંથી યોની માર્ગ બનાવવામાં આવે. અને આ સર્જરી સુરતમાં સૌથી પહેલીવાર અમે કરી છે. આગળ જે પેનાઇલ ઇન્વર્ઝન સર્જરી છે એ સુરતમાં થઈ છે, પણ સિગ્મોઇડ વજાઇનોપ્લાસ્ટીની સર્જરી સુરતમાં ફર્સ્ટ ટાઈમ થઈ છે. જામનગરને મળશે બેંગાલુરુ હૈદરાબાદની ફ્લાઇટ. હૈદરાબાદથી જામનગર સ્ટાર એરની ફ્લાઇટ આવશે. આજે સૌ પ્રથમવાર હૈદરાબાદ બેંગાલુરુથી ફ્લાઇટ આવશે. હૈદરાબાદથી બપોરે 3 વાગે ઉપડશે ફ્લાઇટ. બપોરે 4:30 ફ્લાઇટ જામનગર પહોંચશે. તો જામનગરને વધુ એક કનેક્ટિવિટી મળી ચૂકી છે હૈદરાબાદ અને બેંગાલુરુ સાથે. વાયુસેનાના હેલિકોપ્ટરે ધનસોઈ પોલીસ સ્ટેશનના મણિકપુર ગામમાં લેન્ડ કર્યું. હેલિકોપ્ટરમાં ટેકનિકલ ખામીને કારણે ઇમરજન્સી લેન્ડિંગ કરવામાં આવ્યું હતું. હેલિકોપ્ટરમાં વાયુસેનાના જવાનો સવાર હતા. મહત્વનું છે કે હેલિકોપ્ટર પ્રયાગરાજ એરફોર્સ બેઝ કેમ્પથી બિહાર એરફોર્સ સ્ટેશન માટેની ઉડાન ભરી રહ્યું હતું. અચાનક તેમાં ટેકનિકલ ખામીને કારણે ઇમરજન્સી લેન્ડિંગ કરવું પડ્યું. મેક્સિકોમાં નૌસેનાનું એક હેલિકોપ્ટર દુર્ઘટનાગ્રસ્ત થયું. અહીં આવેલા વાવાઝોડાથી પ્રભાવિત વિસ્તારમાં મદદ માટે પહોંચેલા હેલિકોપ્ટરમાં ટેકનિકલ ખામી સર્જાતા તે અચાનક જ જમીન પર પડ્યું. હેલિકોપ્ટર વાવાઝોડાગ્રસ્ત વિસ્તારમાં રાહત સામગ્રી લઈને પહોંચ્યું હતું. અહીં હિડાલ્ગો શહેરમાં લેન્ડિંગ સમયે જ ખામી સર્જાઈ અને તે હલકડોલક થઈને રોડ પર જ પડી ગયું, જેના કારણે અફરાતફરી પણ મચી ગઈ હતી. સૌથી પહેલા તે એક બસ સાથે અથડાયું અને બાદમાં તેના પાંખિયા જમીન સાથે અથડાતા તૂટી ગયા. સદનસીબે આ દુર્ઘટનામાં કોઈ જાનહાનિ નથી થઈ.
તો આ હેલિકોપ્ટરના અકસ્માતના દ્રશ્યો મેક્સિકોના છે કે જ્યાં આગળ સદનસીબે કોઈ જાનહાની નથી થઈ. અચાનક જ જમીન પર આ હેલિકોપ્ટર પડી ગયું. ટેકનિકલ ખામી સર્જાય અને જેના કારણે હેલિકોપ્ટર જમીન પર પડ્યું હોવાની જાણકારી મળી રહી છે. સમાચારોમાં અત્યારે બસ આટલું. દેશ પ્રદેશની તમામ ખબરો માટે આપ જોડાયેલા રહો ન્યૂઝ 18 ગુજરાતી સાથે.